જો અહીંયા મોટા ભાઈ વ્યક્તિ કોનો ના દીધો લાવજો બિલકુલ મોટા જમલો કે ઢાભો આવો જમલો લાવી આ બાજુ આવો પહેલા તમે આ બાજુ તમે રાઈટ સાઈડ આવો બરાબર સીધો સીધો આખું મંદિર ચલો ચલો ગોકુળનગર તો થતા બધા પરામત વધરી એટલે પછી રસ્તો આખો આમ ઓઘો તોડીને બનાવે બાકી મૂળ જૂનમાં જૂનું ગો મારીએ અત્યારે તું તાર લીધે કર ને પછી હમણાં ઉભો થઈ જાય છે છેલ્લા પછી ડિલેટ માર દેવાનો મને તો જવા દો નમી ગયો હમણાં મોબાઈલ હા મંગલમ પુંડલીકાક્ષ મંગલાયતનો ચાલુ સેકન્ડો ચાલુ છે બે હાથ જોડીને આપણા કુળદેવી માતા પ્રાર્થના કરવાની છે હે મા અમે બનિયા દાદા નો હવન કરવા બેઠા છીએ તો એની અંદર મા અમે તને પ્રાર્થના કરીએ છીએ કે અમારા ઘરની અંદર અમારા જીવનની અંદર તન મન અને ધનની શાંતિ અર્પણ કરજે અને જે વ્યક્તિ જોડે તન મન અને ધનની શાંતિ હોય એને બીજી કોઈ શાંતિની જરૂર પડતી નથી અરે હે ઓમ કિમ વરણયા મદવ રૂપ મરિંદ મે સુરદેવ ગણાદિલેશો સમસ્ત જગદ મદ્રિગુણા વેદો હરણ ગણાય છે હ
કહેવત જાન હૈ પકડ તો મૃદય ની પહેચાન
ويقولون أنهم يقولون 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 أنهم ي
نعم نعم نعم
ಸರಸ್ವತಿ
Chandra Maure, Mirna Dharam, Jaya Shanti Ardhavi
चलो एक चमची पानी पकड़ी रखो चढ़ाओ पति अपना धर्म पत्नी चढ़ाओ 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 वापस
ولكن يجب ان يكون هناك
અને અમારા જીવનની અંદર શુભ શાંતિ અને સમૃદ્ધિની
પ્રાપ્તિ ધર્મજી આમ તો ચારે જણાય બોલવાનું બોલો દેહી સૌભાગ્યમ આરોગ્યમ આરોગ્ય દેહી મે પરમમ પરમમ સુખમ સુખમ દેહી ઓમ દેહી જયન દેહી આજ્યમ આજ્યમ ભગવતી ભગવતી દેહી મે અનેન ફલ દાનેન ફલદઃ અસ્તુ સદા મમ ગણેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદવિતાય નાગાનનાય સ્તુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે તેનોપમા ભવતુ તેજ પરાક્રમસ્య રૂપમ ચ શત્રુભય કાર્યતિ હારિ પુત્ર ચિત્તે કૃપા સવર નિષ્ઠુર જાત દ્રષ્ટા વૈયેવ દેવી વરદે ભુવન ત્રયેષુ ગણેશભ્યાં નમઃ સમર્પયામિ કેટલા ફેરા
બધું શાન લગ્ન છે હમ જૈન માટે બાકી જે તો અહીંયા આગળ આ કળશની જે પૂજા કરી છે દેવદારૂ વચ્ચે સમુદ્ર મંથન થયું એની અંદરથી અમૃત કળશ નીકળે હોય અમૃત કળશની પૂજા આપણે કરવા અત્યારે તમે થાઈલેન્ડની અંદર જશો ને તો એનો ઓફિસ ચેપ્યું છે થાઈલેન્ડના એરપોર્ટ ચાલતા એવા ચાર જેવો મહાન છે.
आचार्य देवो भव अतिथि देवो भव परस्पर देवो भव अभे भेदी भो नमो नमः बाकी ना दुखा पाचा मुझे दिया होना आ समस्त नमस्कार करता को जय बिंदी ओम महारुद्र करते विकास ज्ञान नमो नमः जय महादेव राय नाम करना कदे जन्म मृत्यु जरा वे अभी पीड़ी तम कर्म बंधने ચાર જગ્યા એવી છે જ્યાં આપણા ધર્મ પત્ની ને ઓરિજિનલ જગ્યા બેસવા મળે છે. તમે જ્યાં આગળ રહો ત્યાં આગળ ગાડીનું સ્ટેરિંગ સ્ટેરિંગ કઈ બાજુ હશે? લેફ્ટ સાઈડ. ભારતનું સ્ટેરિંગ કઈ બાજુ છે? રાઈટ સાઈડ. કેમ? કારણ કે ભારતની જે ભૂમિ છે ને, યોગ ભૂમિ છે. તમામ યોગીઓ ભારતમાં થયા અને ભારતના આપણે શું કહીએ છીએ, ભારત માતાજી, અમેરિકા માતાજી, કેનેડા માતાજી. ભારતની ભૂમિ યોગ ભૂમિ છે. યોગીઓ બધા ભારતમાં થયા છે. આપણી પાશ્ચાત્ય લોકોએ આપણી સંસ્કૃતિ અપનાવી છે. આ હરે રામ હરે કૃષ્ણ સનાતન ધર્મ વ્યાપકમ બનશે, પરંતુ ક્યારે હજી એક એવું ક્રેઝ આવશે, હજી એક દસેક વર્ષ એવા આવશે ને કે એમાં સનાતન ધર્મ આપડો વધી ભણી જશે. તમે હું બધા બધું ખાતા થઈ ગયું, પણ પછી જે સનાતન ધર્મ આવશે, હિન્દુસ્તાન મહાસત્તા બનશે, એટલે તો કદાચ આપણે રહીએ ના રહીએ મારો વાત. પણ આવું જ્યોતિષ કે છે. તો અહીંયા આગળ પાંચ પ્રકારના આશીર્વાદ માગ્યા છે. અત્યારે તમારી સાથે ભગવાન બ્રાહ્મણો તમારી ઉપર અભિષેક કરે છે. જ્યારે અભિષેક થાય ત્યારે આપણા ધર્મ પત્ની આપણને આવવા પરથી આવશે. એમ કારણ કે એના શાસ્ત્રકારો વ્યાકરણની ભાષા ઉઠી કહ્યું વામાંગી. અર્ધાંગીની તો કહીએ આપણે, જો અમારે અર્ધાંગીની, પણ વામાંગી, વામ એટલે શું? લેફ્ટ સાઈડ. વામ એટલે સાઈડ છે. લાભા પડતો હોય જતા એમ ફટ લઈ પચી જાય. જમણા બાજુ હોય છે વામપુખી. મુસાફરી વખતે પણ આપણા ધર્મ પછી આપણે ડાબા પરથી ધ્યાન માં અને ભોજનાલય એટલે કોઈ જગ્યાએ ક્યાંય
જે
ترباري
ભગવાન નામનું કીર્તન કાલે છે પુસ્તક આપવું પડે એના પર ભોગો બનીને અર્ચના આપવી પડે પછી બ્રાહ્મણ આપણે ત્યાં કર્મ કરવા બેસે તમે આપી બ્રાહ્મણો કોઈ પણ વ્યક્તિ અત્યારે છે ને બેનો હાથ લાગી જાય, કોઈ પણ વ્યક્તિ માન આપો ને એટલે તમારા પર સીધા થઈ જાય. બેનો શું છે, લક્ષ્મીની પ્રાપ્તિ કરવી હોય તો લક્ષ્મીનું સન્માન કરો, ઓટોમેટિક લક્ષ્મી તમારા ઘરે ઉતરી જાય. કાંઈ જવાનું નથી. એના પ્રાદેશ કહેવાય, આ વેદ કહેવાય. હવે ડાબા ની અંદર ટુકા રાખવાના, સૌ જણા ટુકા અહીંયા વધાવો છો. અરે હે ભાઈ વધાવ ટુકા લો, નમસ્કાર કરવાના. હરે હે અમ્મા પૃથ્વ્યાય નમઃ, કુરમાય નમઃ, અનંતાય નમઃ, સર્વનિવિત સંદિત દેવતાભ્યો નમો નમઃ. સકલ વિચારે ગત પુષ્પયાણી ભગવાન
ترجمة
चालू ओम
ترجمة نانسي قنقر.
I'm not going to be able to do it.
ओम नमः शिवाय नमः शंकर सलाम महा
ترجمة
स्टॉप करो कहीं करे नहीं स्टॉप ओ ओमज कर दो ये आओ कोशिश करो
أليس هذا هو المكان الذي يحصل على المكان الذي يحصل على المكان الذي يحصل مجھے بڑے لوگ ہوں گا
કાંગી બહુ ખાડા હોય પણ પડા તો સંતર દી ખાતો એ ના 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 ઈ ના જી છોકરા થાય જતા પ્રાપ્તિ દ્વારા લક્ષ્મી ભવન
ના દેવો તો ખાવા થાય હતા કેવો થાય હતા ભૂકા મીડું કે ના પરિપૂર્ણ થાય
ઘેર નીકળી નીકળી રાખે હોય તો 2000 પગાર આપવો પડે. તો અહીંયા આગળ પણ દીવોના આપણા રક્ષા માટે મૂક્યા હતા તો એમને બલિદાન આપવું પડે બરાબર. તો પહેલો દીવો આ બાજુનો છે એમનો છે, વચ્ચેનો જે દીવો છે આ દેવોની સ્થાપનોની પૂજા કરી એમનો છે, પહેલી બાજુનો દીવો છે આ એરિયાનો જે ક્ષેત્રપાલ હોય એનો છે. તો ત્રણે દીવાઓના નમસ્કાર કરો. ઇન્દ્રાજ દશિકવાલ દેવાન દશાદ ગણપતિ આજી સ્થાપિત દેવાન દશાદ ક્ષેત્રપાલ દેવાન સાંગાન છ પરિવારાન સાયુધાન સહ શક્તિકાન એભરગન દુપ્ચાર્યુ સમા વિહિસ્વામહં પૂજયામી. મમ સકલ કુટુંબસ્ય અભ્યુદયન સુતઃ આયુ કર્તારઃ ક્ષેમં કર્તારઃ શાંતિ કર્તારઃ પુષ્ટિ કર્તારઃ તુષ્ટિ કર્તારઃ નિર્વિઘ્ન કર્તારઃ કલ્યાણ કર્તારઃ વરદા ભવતઃ. તમારા શરીર પર થોડું કરો ફાટી જ એટલે તમે એમને જીવન સંજીવની કીધું. રામચંદ્ર જયારે નીકળ્યા ને વનવાસ જવા માટે ત્યારે સીતા માતા એવું કીધું કે પ્રભુ તમારી પાછળ પાછળ મારો ચાલવાનો ધર્મ જ, તમે જ્યાં જાઓ ત્યાં મારે જવું પડે. પણ વનમાં ગયા ના એટલે સીતા માતા આગળ થઈ ગયા. કેમ? કારણ કે ભગવાનના કાંટા વાંચતા હતા. એટલે સીતા માતાએ શું કીધું કે તમને પ્રભુ કાંટા ના વાગે તેનો કાંટો જીતો ચૂબે એ મારા શરીરમાં ચૂબે, એટલા માટે હું તમારી આગળ અત્યારે આપણે કરતા એ તો વધુ નહીં તમને આ કરતા એવું કરું. એટલે આપણો પરમેશ્વર છે એના માટે જેટલું કરીશું એટલું વડીલો આપણો આત્મા ભગવાન બધા ખુશ થાય. ચલો મમ ગૃહે સર્વ સુખ શાંતિ સમૃદ્ધિ પ્રાપ્તિ પ્રાપ્તિ હરધર્મ. મમ માતુ હું મમ્મીનું નામ બોલવાનું દ્વારા. તમે નોમ બોલો તો અમને ખબર પડે એટલે મેં નોમ મારી ગઈ તમારું શું બોલાવી લાગે તમે તમે બોલ મૂકી દેવા મારા વિચાર બોલો શું બોલ્યા. મમ માતુ હું મમ્મીનું નામ દ્વારા પૂર્વ સંકલ્પિત અનુસારેણ અદ્યુભદિનેવ પ્રસન્નતા પ્રસાદા પ્રાપ્તિ અરધમ્મ અવનાખ્ય કર્મણેન પૂર્ણફલ પ્રાપ્તિ અરધમ્મ પૂર્ણાહુતિ હોમમ કરીશીએ. પાણી મૂકી દેવાનું. ચલો વિરોધી અભ્યાસ કરવા જાય છે. હમણાં કૌતી રાખો અગ્નિનારાયણ ભગવાન પર ચડાવો પૂર્ણ આવતી સમય પૂર્ણ નામના અગ્નાય નમો નમઃ. હવે ચારે જણા વ્યવસ્થિત ઉભા થઈ ગયો.
ولكن يجب ان
Thank you.
ها
أنا أقول لك.